डीसा तालुकानी वात करिए तो डीसा तालुकाना मालगढ़ गाममां बनेला लव जिहादना मुद्दे डीसाना धारासभ्य શશિકાંત ભાઈ પંડ્યાએ હિન્દુઓની દીકરીઓને લલચાવી ફૂસલાવી અને ધમકી આપીને લવ જિહાદ નામના ષડયંત્ર રચતા વિધર્મીઓને ધારાસભ્ય તરફથી ખુલ્લી ચીમકી આપવામાં આવી છે કે સુદેલાસિંહને જગાડવાની કોશિશ ન કરવામાં આવે નહીંતર પરિણામો ખૂબ જ ગંભીર હશે। તો માલગઢ ગામમાં વસતા એક પરિવારને દીકરી ભાઈ અને માતાને અમુક વિધર્મીઓ તરફથી ધમકી આપી ધર્મ પરિવર્તન કરવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા, જે બાદ દીકરીના પિતા પાસે લવ જિહાદનું સંડોવાયેલા શખ્સો દ્વારા 25 લાખની ખંડણી માગતા હોવાથી કંટાળી ગયેલ પિતાએ જ્યારે દવા પી લેતા જીવન ટૂંકાવવાની કોશિશ કરતા ચકચાર મચી જવા પામી છે। ત્યારે સમગ્ર મામલે હિન્દુ હૃદય સમ્રાટ ડીસાના ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાને જાણકારી મળતા બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક સાથે તાત્કાલિક મિટિંગ કરીને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે। જ્યારે માળી સમાજના પરિવારના વડીલ અને દીકરીના પિતાએ જ્યારે પ્રવાહ પી લેતા ચકચાર મચી જવા પામી જેના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે। આમ લવ જિહાદના ષડયંત્રમાં સંડોવાયેલા શખ્સો દ્વારા દીકરીના પિતાને વારંવાર ધમકીઓ આપીને પૈસાની માંગણી કરતા આખરે કંટાળીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ ડીસાના હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય અને સતત જનતાના દુઃખના ભાગીદાર બનતા શશિકાંતભાઈ પંડ્યાએ એક પણ મિનિટની રાહ જોયા વગર તાત્કાલિક પોલીસ તંત્રને જાણ કરીને કામે લગાડીને આરોપીઓને પકડી જેલના હવાલે કરાવ્યા હતા। જ્યારે આજે મીડિયા સાથે સંવાદ કરતા ધારાસભ્ય પોતાની મનની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી અને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ગુજરાત કે હિન્દુસ્તાન કે બનાસકાંઠા હોય, આવા કૃત્યોને સહન કરી લેવામાં નહીં આવે અને જો વારંવાર હિન્દુ સમાજ ઉપર આ રીતે એટેક કરવામાં આવશે તો પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે। ધારાસભ્ય શશિકાંત પંડ્યા દ્વારા ચોખ્ખા શબ્દોમાં જણાવ્યું હતું કે આવી ઘટનાઓને કોઈ પણ રીતે સાંખી લેવામાં નહીં આવે। મિત્રો, લવ જિહાદની જે ઘટના બની છે, આ ઘણા સમયથી આ પ્રકારનું આ ચાલી આવ્યું છે અને ડીસાના જનપ્રતિનિધિ તરીકે મેં સતર્કતા રાખી જેટલું થાય એટલું રોકવાનો પ્રયાસ કર્યો છે। જે ડીસાના માલગઢની જે ઘટના છે એ અંદાજે 2-1 મહિના પહેલાં સમાજના આગેવાનો ભેગા થઈ મારા કાર્યાલય ઉપર આવ્યા હતા અને મારા કાર્યાલય ઉપર આવીને વાત કરી કે સાહેબ, અમારા સમાજની દીકરી, એક દીકરો અને એની માતા ત્રણેય લવ જિહાદનો ભોગ બન્યા છે અને એ લોકોને ખોટી રીતે ગેરમાર્ગે દોરી અને ફસાવી અને લઈ જવામાં આવ્યા છે અને આપ અમને મદદ કરો માટે ડીસાના જનપ્રતિનિધિ તરીકે મિત્રો મારી નૈતિક જવાબદારી થઈ પડે છે કે આ પ્રકારની ક્યાંય પણ કોઈ લવ જિહાદની ઘટના બને તો એને તાત્કાલિક અસરથી કચડી નાખવી એવી મારી પોતાની નૈતિક જવાબદારી બને છે। એના ભાગરૂપે હું જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી અક્ષયભાઈ મકવાણા પાસે સમાજના આગેવાનોને લઈને ગયો હતો અને લઈને ગયા પછી મેં આખી વાત કરી। મેં કીધું આ એજાઝ શેખ નામનો વ્યક્તિ વારંવાર ધમકીઓ આપે છે કે તમે જો આ દીકરી કે દીકરો કે આ બેનને પરત લેવા માટેનો પ્રયાસ કરશો તો હું તમને છોડીશ નહીં। પરિણામે જે તે સમયે પોલીસે ફરિયાદ પણ લીધી દીકરીના પિતાની અને એના કાકાની અને એના ભાગરૂપે અંદાજે 5-7 દિવસ સુધી આ એજાઝ શેખ નામના વ્યક્તિને જેલમાં રાખવામાં આવ્યો, બાદમાં કોર્ટમાં એને છોડી મૂકવામાં આવ્યો અને મિત્રો એના પછી આ થોડો શાંત થયું। દીકરી ક્યાં છે, દીકરો ક્યાં છે, બેન ક્યાં છે એની શોધખોળ પોલીસે સતત ચાલુ રાખી અને આપ સૌ જાણો છો કે આ દીકરીને અગાઉ ગેરમાર્ગે દોરી અને દીકરી પાસે હાઈકોર્ટમાં પણ એવી જે તે સમયે અરજી ફાઇલ કરવામાં આવી હતી કે અમને ખોટી રીતે પહેલાં આ કરવામાં આવ્યું છે અને દીકરીને હાઈકોર્ટમાં એ વિધર્મીઓ દ્વારા આ પ્રકારની લોભ લાલચો આપી ફોસલાવી અને આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું। તેના ભાગરૂપે મિત્રો સમાજના આગેવાનો એક થયા અને વારંવાર એજાઝ શેખ ધમકી આપતો હતો, ધમકીના ભાગરૂપે અને આપ સૌ જાણો છો કે પોલીસ ફરિયાદ થઈ, પોલીસ ફરિયાદ બાદ તેને જેલમાં રાખવામાં આવ્યો, એની પાસેથી ઘણી બધી માહિતી મળી, ત્યારબાદ ન્યાયિક અદાલતમાં એને છોડી મૂકવામાં આવ્યો। મિત્રો, ત્યારબાદ હું તમને કહું છું કે ફરી પાછું આ એજાઝ શેખ અને એના 4 મળતિયાઓ દ્વારા આ હરેશભાઈ દીકરીનો પિતા છે એને ધમકી આપવામાં આવી અને એને હેરાન પરેશાન કરવામાં આવતો હતો વારંવાર અને એની પાસે
જે ફરિયાદ એફઆઈઆર દાખલ થઈ છે. મિત્રો, મેં રાતે ને રાત્રે 12 વાગે 11-12 વાગેના સુમારે 27 તારીખના અને અક્ષયભાઈ મકવાણા જે જિલ્લા પોલીસ અધિક્ષક છે એમને વાત કરી. મેં તો આ ભાઈ સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો છે, સુસાઇડ અને એમાં સુસાઇડ નોટમાં પણ નામ લખ્યા છે, અને આ કાલે કશું થશે તો બનાસકાંઠા જિલ્લો ભડકે ભરશે મિત્રો. અને તાત્કાલિક અસરથી પોલીસે પગલાં લીધા. 27 તારીખના રાત્રે 12 વાગ્યાની આસપાસ અને 28 તારીખે સવારે 2 વાગ્યા આસપાસ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ છે 5 લોકો ઉપર. એ પૈકી 2 લોકોને તાત્કાલિક અસરથી પોલીસ વિભાગે ધરપકડ કરી છે. હું પોલીસ વિભાગને ખૂબ ખૂબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયભાઈ મકવાણા અને તેમની ટીમને અભિનંદન આપું છું. મિત્રો, આ પ્રકારની જે લવ જેહાદના નામે જે હિન્દુ સમાજની દીકરીઓને ફોસલાવી લલચાવી ખોટી ખોટા હિન્દુઓના નામ ધામ ધારણ કરી હાથમાં નાડા છડી પહેરી મંદિરોમાં જઈ અને ગેરમાર્ગે દોરી જે ફસાવવાના જે પ્રયાસો કરી રહ્યા છે વિદર્ભીઓને, હું આજે એ વિદર્ભીઓને ચીમકી આપું છું કે લવ જેહાદના નામે તમે આ તાત્કાલિક અસરથી તમારા ધંધા બંધ કરી નાખજો, નહીં તો આજે નહીં તો કાલે એનું પરિણામ ખૂબ ખરાબ આવી શકે છે. મિત્રો, માંડ ગુજરાત શાંત થયું છે, માંડ બનાસકાંઠા કે ડીસા શાંત થયું છે. આ પ્રકારના જો હેરાન પરેશાન કરવાના પ્રયાસ કરશો હિન્દુ સમાજની દીકરીઓને તો આજે નહીં ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. ડીસાના જનપ્રતિનિધિ તરીકે જ્યારે સમસ્ત હિન્દુ સમાજે મને ખોબલે ખોબલે વોટ આપ્યા હોય ત્યારે મારી નૈતિક જવાબદારી થઈ પડે છે કે હિન્દુ સમાજની દીકરીઓ લવ જેહાદનો ભોગ ન બને. લવ જેહાદ માટે ગત વિધાનસભામાં ગઈ સાલના વિધાનસભામાં એક બિલ પણ પારિત કરવામાં આવ્યું હતું લવ જેહાદના વિરોધમાં, અને લવ જેહાદમાં કડકમાં કડક લવ જેહાદ જે કરે એને સજા મળવી જોઈએ એ પ્રકારનું બિલ જે તે સમયે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબે પસાર કર્યું હતું અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે પારિત કર્યું હતું અને એને તાત્કાલિક અસરથી અત્યારે ગુજરાતના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી ફોલોઅપ કરી રહ્યા છે અને ખૂબ કડકમાં કડક પગલાં ભરી રહ્યા છે. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભલે મૃદુ સ્વભાવના લાગતા હોય પરંતુ લવ જેહાદના નામે કોઈ પણ જે પ્રવૃત્તિ કરશે એને આ સીએમ ક્યારેય ચલાવી લેવાના નથી અને ચલાવી લેવા નથી મને ભક્કમ મનોબળવાળા મુખ્યમંત્રી છે. માટે મિત્રો, આજના દિવસે મારો એ જ સંદેશો છે કે લવ જેહાદના નામે તમે જે પણ ધંધા કરી રહ્યા છો એ બંધ કરી દો. સુતેલા સિંહને વારંવાર એની પૂંછડીઓ ઉપર કૂદકા મારવાનું બંધ કરી દો. આ તમને આ વોર્નિંગ આપવામાં આવે છે, નહીં તો જ્યારે સિંહ જાગશે તો એના એક પંજાથી કેટલા લોકો હોત્યા નહીં મળે એટલું સમજી લે. આ મારી સ્પષ્ટ ચેતવણી છે. અસ્તુ ભારત માતા કી જય. પારસ વ્યાસ સાથે લાઈવ 24 ન્યૂઝ બનાસકાંઠા.